કેમાં બોલો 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 મારી સુલતાન ભુવાનીઓ વનની વનેરું મારી ચોદવી યર મેલડી બોલો ના કે મેલડી મેલડી રોણાજી થોડું લોબુ હાકો તો અમાર થોડું ટૂંકું હેડ લ્યા કે મેલડી જોન તળાવનો કોઠો કવરાયો હોય અરર મારી સુલતાન ભુવાની મોહણી મેલડી બોલો ના કે સયર તમે આભનો ઓઢમણો કર્યો હોય કે પૃથ્વીનો પાથરણો કર્યો કે બોલવા મોની મારી ચંદ્રાવતી નો મો રાખનારી મારી સુલતાન ભુવાની યર આઠમી ઓતેલીએ વાતો મોડનારી મેલડી બોલવા મોડી હોય કે સોયર તમે હોનો ના પાલવની યર મેલડી કેવોણી કે આવો મારા અડધી રાતના વાતના વિહોમાં મારી જેણી વાતોના વિહોમાં બોલો ના અરર મારા મનના મોદળિયા આવો ના એ મારી ચંડાલ વાહો કરનારી દેવી ખવાદન વાળી દઉં ટીપ તે તારો હરક્ષણ તું ગોય છે વગાડવા વાળો હરક્ષ તે વગાડશ અરવિંદ જીતુભાઈ સરપંચ વિજય ઓદાળો લેખાઈ હું ચંડાલજ નો તળાવ નો કોઠો હું નો મેલી નાચ કનેરાના ગોદર ઉતરીએ છું અન મજા કરી ના નીકળી તો મારું નોમ મસણી મેળી ના કહેવાય હું કહું છું તે જીતુ બુઆ તું કીધું 1 કલાક ભણજે હું કહું છું હું માતા 1 કલાક નહીં કદાચ આખી મેદની બેહી રહીને 24 કલાક ધૂણું એ માતા હું કહું છું પણ જેટલું પોહાતું એટલું ધૂણાય હું કહું છું અને જેટલું બોલાય અને આપણું પડતું હોય એટલું બોલાય હું કહું છું તે સરપંચ આજ તમારો ટાઈમ બગાડીને તમે મેરડીના પારે બેઠા છો અને આ મેરડી હું મેરડી એક જ છું હું કહું છું તે અરવિંદ સરપંચે જોયું છે મોટું સપનું હું કહું છું તે આ સપનામાં હું મેરડી ભાગીદાર ના બનું તો મારું નામ મસવાણી મેરડી ના કહેવાય તે જગત ફરસ્યો કદાચ ગોમ ફરસ્યો પણ વેળાએ એ મઢ કોઈ દાડો નેવો ના નમાઈ દઉં તો કૂકનું તો મારું નામ મેરડી ના કહેવાય તે તમારે ખોળવાનું નહીં એ તો કાળકાન ખોળવાનું છે અને અમારા જેવી દેવીઓ હપાળું કરી દે હું કહું છું તે દાળ કાળકાના મોડવો જે દેવીઓ બોલીશ અને કાળકા બોલી શકે સરપંચ તમારું ઊંઘવાનું મારે કાળકાન જાગવાનું હું કહું છું કૌશિક તે સરપંચ તમે ચિંતા કરશો ને કાળકાનો મઢ જે દાળ થાય એ દાળ કદાચ ગાડીઓ મેલવાની જગ્યા ઓછી ના પડે મારું નામ મસવાણી મેં
એ કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર જો, મારી મેલડીનો ડણકો વાજ્યો. એ કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોરજો, મેલડી માનો ટણકો વાગ્યો. વાહ વાહ એક વાહ. વિજય આ વેળાએ આ મોડવો આલ્યો છે તે આ ગાડીઓ તપવાળી છે હું કહું છું તે અને આ મેલડી આટલા જગ્યા લીધી છે અને કોઈ દાડો તમે આ મેલડીના મઢી નમે આવશો હું કહું છું તે કોઈ દાડો ઘરની ભેડી લઈને હેડી છું હું મેલડી હું કહું છું તે પેલા મન મેળવીને તમે કગર્યા છો એટલે મારા ઘેરવાળીને કદાચ અરજી નાખવી પડી છે કોઈ મને એમને ટોપું કરવા દીધું નહીં હું કહું છું તે કાલ સવારે આ તેલ ફૂલ લે ભણો પિયાલો લે આટલું હું માતા કહેતી જઉં છું તને કોઈ કહેક ના કે હું મેલડી કીધા આગળ રહેતી નહીં સરપંચ હું ચોદવી માતા છું હન કોઈ દાડો લેખે તારા કાઠ લાગવા દો મારું નામ મસોણી ના કહેવાય તે કોઈ દાડો મારા ભુવાની ભાઈબંધી કરી હશે હન કદાચ ખદલપુરના જોગણીએ કીધું કે વિક્રમ અંગાથી ગૌરાયું કદાચ વિદેશની ટૂર ના ગૌરાવું તો મારું નામ મસવાણી ના કહેવાય હું કહું છું બપુ મેલડી એ એક એન્ટ્રી આલજો. આનું તેલ ફૂલ થઈ જાય એટલે ઘેરવાળીને કદાચ વધારે ના મળે તો કોઈને થાળી ના લ્યો. મહેશ બુઆ આ વેળાએ કોઈ દાડો ભાગીદારનો ધંધો હેઠતો છે જીતુ બુઆ તો કોઈ દાડો આ કાળકો આ ગોગો અને રહી જતો છે તો હું જીતુ બુવાની મેરડી તમારું નાવડું તારી દે હું કહું છું તે કોઈ ભૂલા પડો એટલા આડી થાય છે લક્ષ્મણ બુઆ હું ચંડાલજની માતા ભાવ ભરીને મજા કહું છું નિકુલ મજા કહું છું વાંચી હરભાઈ. વિડિયા વાળા તને મજા કહું છું તારા વિડિયાનું કનેક્શન ગુજરાતમાં નામ ના ગૌરવરાવ મારું નામ મસવાણી ના કહેવાય ડોલી તારા ઢોલની જેડીએ મજા વર્ગન વાળા તારા વર્ગન મજા પેડ વાળા તારા પેડે મજા હન ખેતુબા તારા સાઉન્ડે હવાઈ મજા કહું છું તે તારી કાળકાન તારો ગોગો મજા કરાવે છે અને હું માતા કાલે બોલું છું હું કહું છું તે મારી કળકુવા છે મજા કહું છું અરવિંદ હન વિજય આ મોડવો રોપ્યો છે હન આ મેલડીના પારક કોઈ વળતો કુવાસીનો અધૂરો પડ્યો હોય તો આ પારે નાખજો આ માતા ઘેરવાળીને અરજી કરીને કદાચ આમ પૂરું ના કરાવડાવું મારું નામ મસવાણી ના કહેવાય હું કહું છું તે હોય વળતો પડશે એટલે ઘરવાળી જાગશે કે એનો પાવર ડબલ થવાનો છે તમે હોય મોડું હાલવાનું છે ડબલ પાવર ના કરું તો મારું નામ મસવાણી ના કહેવાય એ માતા મારી કંથેડનું છે ઝાડું રે, મેલડી માં કંથેડનું છે ઝાડું રે. એ શ્યામા શ્યામાળાને કહે છે લો, વિજયની મેલડીનું ખોટું લેવાય નાનો, માતા મારી ઉડતા પંખીડા પાડે રે. એક માં તે આ ગાજે મજા કહું છું જીતુ બુઆ આ પાટે મજા તે ગરદણીઓ આ દીવો હાચવીને રાખજો તે હું માતા મસણી છું એવી ને આ માતા સહુ કહું છું તે મેરડીનો ઓળખજો કોઈ દાડો જગતમાં કજાકસન હાઈવે ના ગૌરવડાવું મારું નામ મેરડી ના કહેવાય હું કહું છું તે વિજય આટલો વર્તો કર્યો છે ને આટલાથી જોડો પહેરીને કદાચ ગોમમાં આવીને પૂરો કરી દઈએ છે તો જગતમાં ડંકા વગાડવાના બાકી છે જી પણ મેલડીને મોર કરવી હોય તો મેલડી જેવા થવું પડશે હું કહું છું જીતુ બુઆ તે મેલડી જેવા થાવો ચંપુ બુઆ આ વેળાએ મજા કહું છું હું તારા લેખ જેવી માતા છું હું કહું છું તે ભાઈ આ વેળાએ તમે મેલડીના થયા છો એટલે મેલડી તમારી થઈ છે પણ ઓનો કદાચન હવા મહિનો થતો તને કદાચન વાપર્યું છે એનાથી ડબલ આલ દે હા મેલડી હું કહું છું હન કનેરાના દરબારો જે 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 આજ ઉજાગરો કર્યો છે એના મેલડી કોઈ દાડો ઋણ રાખતી નહીં તે આનો ભગવાન હાજર છે સરપંચ તે આ વેળાએ પાછું આલ્યા વગર રહેતી
નહીં આ તમારું ખાધું છે આજ તો વિજય મને આજ પેટ ભર્યું છે અને તમે આજ ઉજાગરો કરવા બેઠા છો આજ કદાચ ટાઈમ નહીં તો ઉજાગરો કરાવરાવે છે એટલે આજે ઉજાગરો કરીને તમે જતા રહો તણી પહેડ દાડા કદાચ ઓને હપાડું કરી ન ઉજાગરા કરાવરાવું મારું નોમ મસવાણી ના કહેવાય એ દુનિયા બની ફેન અમારી જબરી કલાકારી દુનિયા બની ફેન અમારી જબરી કલાકારી ના ભૂલાય મુલાકાત અમારી એવી અદાકારી એ બળતા નાવે બાળવાની અમારી જવાબદારી બળતા નાવે બાળવાની અમારી જવાબદારી મેલડી વાળા છીએ અમે મોણહો બહુ બારી એક માં કૌશિક, આ વેળાએ હું મેલડી બોલું છું હું સુરતના ભક્તિની ઉગતા ભણની મેલડી બોલું છું હું કહું છું જીતુ ભુવા તે હું સૂર્યને નમાવા વાળી માતા છું તે કૌશિક હું જે બોલું એ બનાવું છું માતા એ તો તને ખાતરી છે ને બનાવી દીધું છે તે ગાડી લાવવાનું કીધું તો ગાડી લવરાઈ છે હું કહું છું તે નવી કીધી હતી, નવી સોળાવાની તૈયારીઓ કરી દીધી છે આજ ફરીથી બોલું છું વામવાડવામાં તે આજ કનેરા ગામમાં બોલું છું કૌશિક કે પાયા ગોદવા હોય તો ગોદી દેજે હજી તો ખાલી ગુણિયા મળ્યા છે હા બે ભાઈ કદાચ કોશો લઈને મંડ્યા હતા આજ હું કહું છું હું માતા ભાડીને આવી છું તે આ કોશો કદાચ ગાલીએ છીએ અને કદાચ ભેળો તોડતા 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 બિસ્કિટ કાઢી નાલ દો હાથમાં મારું નામ છે મારા ચામડાની શિવડાવ મેલડી તારી મોજડી એ મારા ચામડાની શિવડાવ મેલડી તારી મોજડી વાહ વિજય કનેરા વાહ વાહ મારો વાઘ હે તોય મારાથી ઋણ ના ચૂકવાય રે મારી મેલડી માડી હવાર પડે તમારા નોમથી વાહ વિજય વાહ વાહ કનેરા એ આખી દુનિયા રે અમીર ને હું એક ડૂબળો વાહ આ વેળાએ મારો ભગવાન હાજર છે અને હું સુરતના ભક્તિની માતા છું તે વિજય એક જ વધાવો લખો છે અને લેખ ના રચી નાખું તો મારું નામ મેળવી ના કહેવાય આ વધાવો થાય ગણી રાખી હાથમાં કદાચ ગણી ના નાખું તો મારું નામ મેળવી ના કહેવાય નવસ તે આ ભાડીને આવીશું અને હું નવ વાલે આવીશું તો કદાચ 9 મહિના થતા થતા લશ્કરી જેવી ગાડી ના ફેરવું મારું નામ મેળી ના કહેવાય કે બોલવા મોડી મારી સુલતાન ભુવાની મારી મેલડી છે હું બોલવા મોડી ઓય કે જોયર ર મેલડી આ તો હો ભળજે કે કળજુગના વાયરા વેટોળા કે પેલા બૈરોન ખાટલ બેહીન વાતો કરવાની કે આપણા જેવા મુશાળા મરદ જતા દાળ રહોળ રોટલા ઘડવાની વેળા બન છે માં એ જતા દાળ વાઘન બકરું બે જંગલમાં ભીડું ચરસી એવી વેળા બનશે વગાડ હે મેલેડી પિસ્તાલી ઘર નમાવા વાળી મેલડી છું તે કદાચ આશી રાતના ગા ગા કરતા હતા અને હું મેલડી બેઠી એટલે 45 ઘર ઓકો કર્યો તે હું મેલડી આવી તે ભાઈ
કલાકાર તારી ગાયકી મજા તે ઉભા રહી જોતા છી નહીં હું મેરડી મજા કહું છું તે આ મારી કુવાચો ભાઈ બેઠી છે હન સરપંચ વાટો મારું વાટો પૂરો ના કરું મેરડી ના કહેવાય તે વિજય આજ કદાચ મારી કુવાચો કદાચ જાગતી હશે હન હું માતા જાગતી હશે તો કદાચ કોકનું વહુ પડી ગયું છે હું માતા આ માતાને હપાળું કર્યો તારી ઘરની સતીને હપાળું કર્યો તારા વીરને હપાળું કર્યો હા જો વહુ ના ભૂખાઈ ના ખવડાવું મારું ન મેળી કે મેલડી જોન જે કુવાસીન મા બાપ મરી ગયો હોય કે ભગવાન ના ઘરનું હવેલું તેડું આવ્યું હોય અરર નેનો ભાઈ જો ન પેટે પાટા બોધીન કુવાસીન મોટો કરવાની વેળા આવી હોય કે જોયર મેલડી ઓશમો જો ન ઝરમરિયો જો ન ઓહુ આયો કે દાળ જો ન અંધારું લાગતું હોય કે અરર 10x10 ની રૂમમાં ખાટલામાં ઊંઘ કે માથાને ચમેલેલો ઓશેંગો પડ્યો હોય તંદાળો મારી સુલતાન ભુવાની મેલડી વાતે ના વળતો દીવો કરેલો લાજ લાગો માં એ મારી સુલતાન ભુવાનો નોમો રાખનારી તળાવનો કોઠોનો મો રાખનારી દેવી ખમાદન મજા કહેવાની હોય હા ના દોણા કદાચ જીતુ ભુવા હું મુઠ્ઠીમાં લઉં ચંપુ ભુવા હું મેરડી છું હા કદાચ હાથમાં આલું ના ગણી નાખું મારું નામ સુલતાનની માતા ના કહેવાય હું કહું છું તે કણમાં કોઈ દાડો સાચું હતું નહીં પણ કદાચ મારો બોલેલો શબ્દ સરપંચ યાદ રાખો કદાચ તમારો ભાવ રાખો ભુવાજી તો વર્તામાં કદાચ ભાગ ના કરી દઉં મારું નામ મેળવી ના કહેવાય હું બોલીને જઈશું કનેરા ગામમાં જેટલું બોલીશું એટલું પાર પાડ્યું છે હા આજ બોલીશું 9 મહિને લશ્કરી જેવું ફેવર્યો તો ફેવરે આગળ નહીં મેળવું કહું છું તે મારા સિક્કા મારેલા એમાં કોઈ દાડો મેખ નહીં વાગવા હા જીતુ બુઆ કદાચ હજી મને માતાને થોડું અવળું દેખાણું છે હું કહું છું તે આટલી સલાહ હાલતી જઉં છું તે તને કદાચ યોગ્ય લાગે તો પૂરી પાડજે હું કહું છું ત્યાં મેળવીને મોર કરજે તારી સદીને વીરને મોર કરીને હેડજે કદાચ એક ગોળો પલણ મોડશે વીરને કીધું કે મોટ ચોટ હું અબ્બા નહીં દઉં પણ મોટ ચોટ તારા અંદર બેઠી હશે શું કરે તું તારા જોડે જ મોટ ચોટ હશે તો તું શું કરે એટલા બહુ હાચવીને હેડજે હું તને નાની વાતમાં મોટી કરી નાખી સવાર તે કદાચ તું હાચવીને હેડે તો મારા 9 મહિના બોલેલા છે અને મો કદાચ 9 મહિના ઉગવા નહીં દઉં ને 8મા મહિનામાં ઠાઠ ના કરાવી દઉં મારું નોમ મેળી ના કહેવાય મારી મેલડી બોલો બોલો મારી દેહદાઈ દેવી બોલો સૂર્યના રથમાં મેળો માલનારીઓ મેલડી ઉડો ઉડો વાહ જામડી વાહ હે ભાઈ રોજીના વાહ બેટી ખવા તો મારા દેવોની ભૂલ કરો તો દેવ ઊંધા નાખે હું કહું છું પણ કદાચ આ તો પરસો ખડા તડકા બેસીને મારા ભગવાન ધુણવરામ કદાચ સાસની તકલીફ થવા દો મારું નામ જાપડી ના કહેવાય હું કહું છું તે આ વેળાએ ભુવા જાજા છે હું મજા કહું છું
તે વિજય હું જે બોલીશું સરપંચ કૌશિક અરવિંદ હું કહું છું તે વેળાએ કારકાન મોર કરીને હેડજો કોઈ દાડો તમારા કોઈ દાડો નેવે જોખાશ નહીં આવો અને એની ભૂલ ના કરતા જગતની કરશો ચાલશે હું કહું છું તે તમારા ડોહોનું હાચવેલું રતન છે હું કહું છું તે કોઈ દાડો તમને જોખાશ નહીં રે મહેશ કોઈ દાડો વેળાએ ભાઈબંધીમાં કવા નહીં આપવા દો હું કહું છું ત્રણે જણા ભેગા ફરો છો ને રાગ રાશિ ના ફેરવું મારું નામ મેળી ના કહેવાય બેડા મેલ્યા માનસ સરોવર પાળજો મજા કહું છું હન કોઈ દાડો આ મઢું જોખાશ નહીં વળો આવું હું મેળી બોલતી જઉં છું તે અરવિંદ કોઈ દાડો ના મઢું ઉજાગરો કર્યો છે તો ઉજાગરાનું પરમોણ આ મેળડી કોઈ દાડો જોઈ નહીં રે હું કહું છું હન આ વેળાએ હું માતા જબરી જોરાવર આવી છું હન કદાચ કડા કમણા ઉકી રોણના લીલી કરવા વાળી આવીશું અરવિંદ કોઈ દાડો મને ધૂણતી જોઈ નહીં હા હું ધૂણું તો બાચી રાખીએ નહીં તે મારા મેરડીના અંદર મઠમાં દીવો બંધ કરવો પડ્યો કદાચ ફોટા જુઓ એ હું મેરડી છું હા મારા સજીના ખાતાની મેરડી આવી છું હું કહું છું બેડું બેડું હો નાનું બેડું બેડલીએ રંગ લાજો તારી હાથો હાથ બેડલો જોડ્યો બેડલીએ મેલડી રંગ લાજો માતા બોલતી હશું અને તારી ભાઈબંધી રાખવા વાળી માતા બોલતી હશું અને કોઈ દાડો મારું ગાણું ગાવ્યું છે તો તારા ઉજાગરા નહીં કદાચ પાયા ગોદી દે છે જા હું મેળી ભેડું 12 મહિના થતા થતા કદાચ ઘરના તાળું મારીને કદાચ અસલ રૂપાળું ઘર કરી ના લાવરાવ તો મારું નામ મેળી ના કહેવાય સુરત શહેરનો સોનીડો રે આયો કરિયાનું જોજર હે બનું રે મેલી હે બનું રે મારવાડ દેશનો માડીનો તેડાવ મારવાડ દેશનો માડીનો તેડાવ ઘડિયાળ જોજર હે મનુ રે મેલડી હે મનુ રે માડી એ હું માતા તમારા હમુય તાચી રહીશું તમે ગાહો તો નહીં ગાહો તો હું માતા મજા કહી દે હા સરપંચ કદાચ 13 કણ નો વધાવો આલ્યો છે હું કહું છું તે કદાચ આ તમે જાલ્યું છે એમાં તમારું કદાચ છોકરી નોમું ના ગૌરવરાઈ દઉં તો મારું નોમ મશવાણી ના કહેવાય એવું કહું છું અરવિંદ આ વેળાએ સરપંચ તમે ચાલ્યું છે મિલતા નહીં વેળાએ મારા માતાને ચોથી લાવવાનું છે અન હું ચોથી લાવવાનું છે તમને ખબર નહીં તે મારા કાળકામાં ભેરવ જબરો છે તે ચોક જેડો ખખડાવશે ને તમારા રૂપિયા વેરી નાખશે હું કહું છું તે તમે કદાચ મોર થઈને કરતા હશો તે વાનું જે દાડા પૂરું થા અને કનેરા ગોમ કદાચ ગવરાવાની વેળા થા એ દાડા પહેલું નામ કે સરપંચ નું આવશે હું કહું છું તે કદાચ જેવા ડોહા ઘડિયા ગવરાઈ જશે એ માજી અનાદી તમે ગવરાઈ જાહો હાથ પેટી જાય લ્યો મારા મેરડીના દાદા રોમ રોમ છે ભાઈ તમે ઢોલીડા કોણ કાજ લાયા છો અમે ઢોલીના મેલડી કાજ હોર્યા છે
ખાતાનો મસણીઓ ભેરવાયો. એ મોહ મોડાવડે લઈ જો મોહ મોડાવડે લઈ જો ઓ નાનો મોર માગે છે. હે! આ વેળાએ હું મજા કહું છું તે મારા મેરડીમાં ભેરવ છે. હું કહું છું અન કદાચ આમ ફરતો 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 કદાચ તમારી હોર રાખતો હશું તો આ વેળાએ કોઈ દાડો આ પાટે આ જગ્યાએ કોઈ દાડો જોખાશ નહીં આવે. હું કહું છું અન હજી તો આટલું છે અન ઓનાથી કદાચ હવાયું થા આ જગ્યાએ અન મેમનો આ મેરડીના ઘરધણીઓ હું મેરડી એમ કહેતી જઉં છું કે મેમનો હાચવજો ને. હજી તો કદાચ જગતમાં હેડતે હેડતે મેરડીના પારે કદાચ નેવે નાનામાં મારું નો મેરડી ના કહેવાય. મળી તે કદાચ હેડી જતું હશે ને કદાચ મેરડી બોલી દાજો ટોપું કરીને નાવ મારું નો મેરડી ના કહેવાય. તે આ વેળાએ બોલું છું તે જેવી પાઘડીઓ બોધીને ઇજ્જતથી બેહો તો ઇજ્જતથી બેહારું ના તો મારું નો મેરડી ના કહેવાય. લ્યો આ વેળાએ કન્યાના દરબારો નાના છોકરા બાળ બચ્ચે મજા કહું છું તે કદાચ ઘેર ઢોરે ઢોખરે મજા અન કદાચ દૂધે મજા કહું છું હું માતા અન જે હું મેલીને આવ્યો છું હું માતા હાજરા હજુર ફરતી ઓટા મારીને આવું છું તે કોઈના શીલી જેવું આગા પાછું નહીં થવા દઉં. હું કહું છું હું લ્યો આ વેળાએ મજા મળી જેવા નમીન હેડો છે એવા નમીન હેડજો કોઈ દાડો તમારા નેવે જોખાશ નહીં આવે. હું કહું છું તે પહેલા કદાચ ઘરના દેવોન પહેલા મા બાપના નમીન હેડજો જો કોઈ દાડો એ જ ભગવાન છે અને એ જ માં છે અને એ જ માતા છે. હું કહું છું તે નમીન હેડશો તો આ એમાં કોમ કરશે ને એમાં કોમ કરશે. હું કહું છું લ્યો ચંપુજી ડેર હુંનું મેલીને આવ્યો છો તે મજા કહું છું. લ્યો આ વેળાએ મારા મેરડીના દાદા રોમ છું ભાઈ.